નંબર 1. છોટાઉદેપુર જિલ્લાની રચના ક્યારે થઈ હતી? 15 ઓગસ્ટ 2013. છોટાઉદેપુર જિલ્લાની રચના કયા મુખ્યમંત્રીના કાળમાં થઈ હતી? નરેન્દ્ર મોદી. છોટાઉદેપુર જિલ્લો કયા જિલ્લામાંથી બનાવવામાં આવ્યો છે? તો વડોદરા જિલ્લામાંથી. 4. છોટાઉદેપુરમાં કયું સંગ્રહાલય આવેલું છે? આદિવાસી લોકકલા સંગ્રહાલય. એશિયાનો સૌથી વધુ ફ્લોરસ્પારનો જથ્થો ગુજરાતના કયા જિલ્લામાં મળી આવે છે? તો છોટાઉદેપુર. ફ્લોરસ્પાર શુદ્ધ કરવાનું કારખાનું ક્યાં આવેલું છે? તો છોટાઉદેપુર. 7. ગુજરાતમાં ડોલોમાઇટ કયા જિલ્લામાંથી મળી આવે છે? છોટાઉદેપુર. ડોલોમાઇટ છોટાઉદેપુરના કયા ગામમાંથી મળી આવે છે? તો છુચાપુરા. છોટાઉદેપુર જિલ્લાના પિઠોરાના ચિત્રો કઈ આદિવાસી કોમના પ્રખ્યાત બીજ ચિત્રો છે? તો રાઠવા. નર્મદા નદી ગુજરાતમાં હાફેશ્વરમાંથી પ્રવેશ કરે છે તે કયા તાલુકામાં આવે છે? તો કવાંટ. લાકડાનું ફર્નિચર કામ અને લાકડાના રમકડા માટે જાણીતું? તો સંખેડા. 12. માખણીયો પર્વત તેમજ તોલાઈ માતાનું મંદિર ક્યાં આવેલું છે? તો જેતપુર પાવી. નંબર 13. કુસુમ વિલાસ પેલેસ ગુજરાતના કયા જિલ્લામાં આવેલો છે? તો છોટાઉદેપુર. 1857ના સંગ્રામ દરમિયાન તાત્યા ટોપે કબજે કરેલું શહેર કયું છે? તો છોટાઉદેપુર. તમામ જિલ્લાના વન લાઇનર પ્રશ્નો, ઇતિહાસ, કમ્પ્યુટર, વર્તમાન પ્રવાહ, બંધારણ આ બધા જ વિડીયો અમારી ચેનલ પર આવશે, માટે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. નવા